કેમ છો મિત્રો? મજામાં? વામજા એજ્યુકેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે। આજના વિડીયોમાં, આજના લેક્ચરમાં, આજના ટોપિકમાં ધોરણ 10 માટે એક અગત્યનો એવો નિબંધ જોવાના છીએ। આમની પહેલા ટીવી ચેનલો વાળો જ આપણે અને તેમની વચ્ચે આવતી એડવર્ટાઇઝ વાળો આપણે નિબંધ લેખન જોયો હતો। આ નિબંધ લેખનમાં આપણે ટીવી ચેનલોની ભરમાર, ભૂષણ કે દૂષણ તેમના વિશે આપણે અભ્યાસ કરવાના છીએ। નિબંધને તમારે વ્યવસ્થિત રીતના આખો ધ્યાન દઈને જોવાનો રહેશે। એક્ઝામ માટે તે ખૂબ જ આઈએમપી હોય છે। તે તમારા ઘણા બધા માર્ક એકી સાથે કવર કરે છે। નિબંધ તમે ન લખો તો ડાયરેક્ટ 6 કે 8 માર્ક જાય તમારા, અને નિબંધ આખો વ્યવસ્થિત લખો તો રોકડા માર્ક આવે। નિબંધને તમારે વ્યવસ્થિત જોવાનો રહેશે। ચાલુ કરતા પહેલા જો તમે આ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવો, વિડીયોને લાઈક કરો તથા આ વિડીયોને તમારા મિત્રો પરિવાર દોસ્તો સાથે જરૂરથી શેર કરો। ચાલો આપણે આ નિબંધની શરૂઆત કરીએ। સૌપ્રથમ જોશું નિબંધના મુદ્દાઓ। પહેલો મુદ્દો પ્રાસ્તાવિક, છેલ્લો મુદ્દો ઉપસંહાર, આપણને ખ્યાલ જ છે। આગળ જોઈએ વિવિધ ચેનલો અને કાર્યક્રમો, વિભિન્ન રુચિ ધરાવતા દર્શકો, ચેનલોની ભરમાર, દૂષણ કે ભૂષણ, અને છેલ્લે આપણે ઉપસંહાર જોઈને આ નિબંધ લેખન પૂર્ણ કરીશું। ઓકે, ચાલો શરૂઆત કરીએ। તો કે ટેલિવિઝન એ 20મી સદીનો એક અદ્ભુત આવિષ્કાર છે। ટેલિવિઝન એટલે ટીવી, બરાબર। એ જ્ઞાન અને ગમ્મત સાથે મનોરંજન પીરસનારું એક અજબ સાધન છે। આગળ જોઈએ, અત્યારે ટેલિવિઝન સર્વવ્યાપી બનતા તેના પર ખાનગી ટીવી ચેનલ્સની ભરમાર શરૂ થઈ ગઈ છે। સર્વવ્યાપી એટલે દરેક જગ્યાએ ટેલિવિઝન હોય। અત્યારે તો એક ઘરમાં 3 રૂમ હોય તો 3 રૂમમાં અલગ અલગ ટીવી લગાડ્યા હોય, અને એક ચોથું ટીવી હોલમાં હોય। 4 ટીવી એક ઘરમાં થઈ ગયા। પહેલા તો આખી શેરી કે આખા ગામ વચારે એક ટીવી હતું। આજે 120 ચેનલ વાળા ટીવી સેટ ઉપલબ્ધ છે, અને ટીવી ચેનલ્સની ભરમાર પ્રત્યે કેટલાક લોકો તીવ્ર અણગમો સેવે છે અને ટીવીને IDIOT બોક્સની ઉપમા આપે છે। આ શું છે? તો કે ઇડિયટ બોક્સ। કેવું? ઇડિયટ બોક્સ। ભારતમાં ટીવીનું આગમન ઈસવીસન 1959માં થયું હતું, અને સૌપ્રથમ દિલ્હીમાં રાષ્ટ્રીય પ્રસારણ સેવાનો પ્રારંભ થયો હતો। રાષ્ટ્રીય પ્રસારણ પછી ટૂંક સમયમાં પ્રાદેશિક એટલે કે અલગ અલગ પ્રદેશોમાં પ્રસારણો શરૂ થયા હતા। એ સમયે કાર્યક્રમોની ગુણવત્તા અને વૈવિધ્યની દ્રષ્ટિએ સરકાર હસ્તકના દૂરદર્શન કેન્દ્રોની પ્રગતિ સંતોષકારક હતી। સમય જતા અનેક ખાનગી એટલે કે પ્રાઇવેટ ચેનલો શરૂ થઈ, અને જેમાં ઉત્તરોત્તર વૃદ્ધિ થતી ગઈ। આજે ઝી ટીવી, ઝી સિનેમા, ઝી ન્યૂઝ, સ્ટાર પ્લસ, સ્ટાર મૂવી, સોની, એક્શન, સહારા, ડિસ્કવરી અને મ્યુઝિક ચેનલ્સ ઉપરાંત બીજી કેટલી ચેનલ્સ ભારતના દર્શકોનું દિલ જીતી લેવા માટે જાત જાતના અને ભાત ભાતના કાર્યક્રમો પ્રસારિત કરે છે, બરાબર। થોડાક સમય પૂર્વે આપકી અદાલત, વાહ ક્યા સીન હે, ઝી હોરર શો, TVS આરેગમ, અંતાક્ષરી અને 1 મિનિટ જેવા કાર્યક્રમો દર્શકોમાં ખૂબ જ લોકપ્રિય થયા હતા। એ પછી એક મહલ હો સપનો કા, બુગી વુગી, હમ 5 અમાનત, કોરા કાગજ, કહાની ઘર કી, ક્યોંકि સાસ કી કભી બહુ થી અને કોણ બનેગા કરોડપતિ જેવા વિવિધ કાર્યક્રમો દર્શકોના દિલ દિમાગો પર છવાઈ ગયા। અત્યારે શું છવાયેલું છે? કોમેન્ટ કરો। અનુપમા વગેરે વગેરે। આગળ જોઈએ, દૂરદર્શન દ્વારા દર્શાવવામાં આવતી સુરભી શ્રેણીઓ પણ દર્શકો પર ખૂબ પ્રભાવ પડ્યો છે, અને આમ રાષ્ટ્રીય અને ખાનગી ચેનલ્સો વચ્ચે સતત સ્પર્ધા પ્રવર્તી રહેલી છે, અને રોજ એકથી ચડિયાતી કાર્યક્રમો પ્રસારિત થાય છે। એકથી સારો કાર્યક્રમ કંઈક ને કંઈક આવી જ ગયો હોય। ટીવી શ્રેણીઓમાં મોટે ભાગે સંયુક્ત કુટુંબની જીવન કથાનો ચિતાર આપવામાં આવે છે। તેમાં પણ લાંબા સમય સુધી જે શ્રેણીને ચલાવવાની હોય તેમાં પ્રસંગોની વિવિધ પ્રકારે ગૂંથણી કરવામાં આવે છે, અને દર્શકો આવી શ્રેણીઓના પાત્રોના પ્રસંગો સાથે ખૂબ ઓતપ્રોત થઈ જાય છે। એક જ પરિવારના સભ્યો એક જ સમયે જુદી જુદી ચેનલ્સ નિહાળવા ઈચ્છતા હોય ત્યારે તેમની વચ્ચે ગજગ્રાહ થાય છે। છોકરો કહેતો હોય કાર્ટૂન જેવો, મોટા કહેતા હોય કે અમારે સમાચાર જોવા, બરાબર। ઘરની વહુ હોય કહેતી હોય કે અમારે સિરિયલ જોવી, અનુપમા જોવી। એક જ ઘરમાં 3-4 ટીવી સેટ વસાવવાની પ્રથા હજુ અમુક જ ઘરોમાં આવી છે। અત્યારે તો જાજા ઘરોમાં આવી ગઈ છે। આ નિબંધ લાગે છે થોડાક વર્ષો પહેલા
લખાણો હશે. આથી ભિન્ન ભિન્ન રુચિ ધરાવતા દર્શકો પોતાની પસંદગી મુજબના કાર્યક્રમો જોઈ શકતા નથી. અને આમ આજે તો વિવિધ ચેનલ્સો, ટીવી ચેનલ્સોનું દર્શકો પર જાણે કોઈ આક્રમણ થયું છે. દર્શકોનો મોટા ભાગનો સમય અને શક્તિ ચેનલ્સ જોવામાં ખર્ચાય છે. આથી બહાર ફરવા જવાની અથવા તો સ્વજનોને મળવા જવાની પ્રવૃત્તિ ધીમે ને ધીમે, દિવસે ને દિવસે ઘટતી જાય છે. મોટા ભાગે ટીવી ચેનલ્સના કાર્યક્રમોમાં સુખી, સંપન્ન અને વૈભવશાળી લોકોને જ દર્શાવવામાં આવે છે. સૂટ બૂટ પહેરીને ટનાટન હોય. એમાંના કેટલાક પાત્રો માત્ર ફેશન શોમાં જ શોભે તેવા આધુનિક અને અટપટા વસ્ત્રો પરિધાન કરે છે. તેઓ મોંઘી કાર અને મોબાઈલ ફોનનો ઉપયોગ કરે છે. દારૂ અને ધૂમ્રપાનનું નિસંકોચ સેવન કરે છે. પણ જાતનો સંકોચ રાખ્યા વગર ડગલે ને પગલે હિંસા, કાવા દાવા અને ગુનાહિત પ્રવૃત્તિઓ આચરે છે. તેથી દર્શકો હિંસા, ગુનાખોરી, તોછડાઈ અને વિલાસિતા જેવા કુસંસ્કારોની પ્રેરણા ગ્રહણ કરે છે. પરંતુ ટીવીના કાર્યક્રમોની સાથે સાથે મોટા પ્રમાણમાં રજૂ થતી જાહેરાતો દર્શકોને માથાના દુખાવા સમાન બની રહે છે. મોટે ભાગે જાહેરાતો શરૂ થતા જ દર્શકો ચેનલ બદલી નાખે. જો દર્શકો માત્ર ઊંચી કક્ષાના કાર્યક્રમો જોવાની ટેવ પાડે તો ઘણી બધી સારી બાબતો શીખી શકે છે. શ્રેષ્ઠ ગુણવત્તાવાળું, સારું એવું જોવો. તમે પણ યુટ્યુબ ચેનલોમાં સારી એવી ચેનલ જોવો કે તમારા માર્ક સારા આવે, તેના માટે મહેનત કરવા વાળા વ્યક્તિઓ છે તેઓની ચેનલ જોવો. કેટલીક ટીવી શ્રેણીઓ ઉદ્યમ, ખંત, ધીરજ, સાહસ, પ્રામાણિકતા વગેરે ગુણોની મહત્તા દર્શાવે છે, જનસેવાના સંસ્કારો આપે છે અને મનુષ્યોને નિષ્ઠાવાન બનાવવાનો સંદેશ આપે છે. અને આમ કાર્યક્રમો તો પ્રસારિત થયા કરે, પણ એમાં શું જોવું અને શું ન જોવું તેનો વિવેક દર્શકોએ કરવાનો છે. આપણા યુટ્યુબમાં વાત કરું તો આપણી મોટા ભાગની ચેનલો સારી છે, ખરાબ નથી કહેતો, એકેય ચેનલનો ખરાબ નથી કહેતો, પરંતુ તમે એવી ચેનલ જોવો કે તેમાંથી તમને કંઈક શીખવા મળે છે. બરાબર. આજના આપણે આ નિબંધ લેખનમાં આટલું જ રાખવાનું છે અને 100% આ નિબંધ તમને એક્ઝામમાં કામ આવવાનો છે. બરાબર. આ નિબંધ પૂછે કે ન પૂછે એમ હું નથી કહેતો, પરંતુ બીજો કોઈ નિબંધ પૂછે તો તમે ઘણી બધી વસ્તુ તમારી જાતે લખતા શીખશો. ઓકે, મજા આવી તો વિડીયોને લાઈક કરો. ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવો તથા આ વિડીયોને તમારા મિત્રો, પરિવાર, દોસ્તો સાથે જરૂરથી શેર કરો. ફરી મળશું એક નવા વિડીયો સાથે. ફરી પધારજો. બાય. જય હિન્દ. વંદે માતરમ. આવજો. ધન્યવાદ. Thank you.